આટલો ક્રન્ચી ચટપટો 15 જ મિનિટમાં બની જતો અને 15 દિવસ સુધી સ્ટોર કરી શકાય તેવો પૌવાનો ચેવડો બનાવવાની પૂરી રીત અને પરફેક્ટ ટિપ્સ વિડીયોમાં બતાવી છે. ચેવડો એટલો ટેસ્ટી બનશે કે 15 દિવસ પહેલા તો પતી જ જશે. તો આ જ રીતે ઘરે બનાવજો અને બધાને મજા કરાવજો. વિડીયોને લાઈક આપી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હેપી કુકિંગ, એન્જોય ઇટિંગ. સૌથી પહેલા આપણે 250 ગ્રામ જેટલા નાયલોન પૌવા લીધા છે. આપણે જે બટેકા પૌવાના પૌવા વાપરીએ તે જાડા પૌવા હોય છે, તેનો આપણે આ ચેવડો નથી બનાવતા. આ ચેવડા માટે આપણે આવા નાયલોન પૌવા જ જોઈશે, જે પતલા પૌવા છે. હવે પૌવાને આપણે આવી રીતે પહેલા ઘઉં ચાળવાની ચાળણીથી ચાળી લઈએ છીએ. આપણે થોડા થોડા લઈ અને ચાળી લઈએ, કેમ કે પૌવામાં બહુ વધારે પ્રમાણમાં ઘણીવાર કચરો હોય છે, તો તે કચરો નીકળી જાય. તમે જોઈ શકો છો, જે પણ કચરો હશે તે નીકળી જશે. આવી રીતે આપણે બધા પૌવા તૈયાર કરી લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આપણા પૌવામાંથી કેટલો બધો કચરો નીકળ્યો છે. સૌથી પહેલા આપણે પૌવાને કોરા શેકવાના છે, એટલે કે તેલ કે ઘી લીધા વગર એમનેમ જ શેકવાના છે. તેની માટે અત્યારે મેં નોનસ્ટિકનું પેન લીધું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી છે. તમે જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લઈ શકો છો, પણ તળિયું જાડું હોવું જોઈએ, કેમ કે પૌવા નહીં તો નીચેથી બળી જશે. તમે જોઈ શકો છો, અત્યારે બધા પૌવા આમ બેસેલા છે, જરા પણ ફૂલેલા નથી. તમે આને ચાખીને પણ જોઈ શકો છો કે તે કેટલા ઓછા કડક છે. આપણે આને પ્રોપર શેકશું જ્યાં સુધી તે પૂરા ક્રન્ચી થાય, કેમ કે આ ચેવડાને આપણે 15 થી 20 દિવસ માટે સ્ટોર કરવાનો છે. જો તેમાં મોઇસ્ચરનું પ્રમાણ હશે તો આપણો ચેવડો ટકશે નહીં અને ખાવામાં ચવડ થઈ જશે. હવે આ પૌવાને આપણે આ પેનમાં લઈએ છીએ. જો તમને એક સાથે બધા પૌવા રોસ્ટ કરતા ના ફાવે તો તમે અડધા અડધા પણ કરી શકો છો. હવે આ પૌવાને આપણે શેકવાના છે. આપણે આવી રીતે ચમચાથી એકલાથી પણ હલાઈને શેકી શકીએ, અથવા એક હાથેથી આપણે તેને આવી રીતે પકડીને અને ઉપર નીચે પણ કરી શકીએ છીએ. એપ્રોક્સ આ પૌવાને શેકાતા 5 થી 7 મિનિટ જેટલો સમય થશે, પણ ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, તે આપણે નથી ભૂલવાનું. પૌવાને આપણે આમ નીચેથી ફેરવવાના, નહીં તો તળિયામાં ચોટે. આપણે સરખી રીતે નીચેથી ઉપર તેને લાવશું. ફ્રેન્ડ્સ, આના સિવાય મેં તીખા ગાંઠિયા, ફરસી પૂરી, ચકરી, સેવ વગેરે જેવી ઘણી બધી રેસિપીસના ગુજરાતી નાસ્તાના વિડીયોઝ અપલોડ કરેલા છે, અને લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો તમે તે પણ જોઈ શકો છો. તમે જોઈ શકો છો, હવે પૌવાનો શેપ પણ ફરી ગયો છે, પૌવા હલકા પણ થઈ ગયા છે અને ખાવામાં પણ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તરત આવી રીતે તૂટી જાય છે. તો અત્યારે પરફેક્ટ છે અને મને 10 મિનિટ જેટલો એપ્રોક્સ સમય લાગ્યો છે. ગેસની ફ્લેમ હવે બંધ કરું છું. તમારે આ ટાઈમે આ પૌવાને ચાખી પણ જોવાના. તમે ચાખશો ત્યારે તમને એકદમ ક્રન્ચી ફીલ થશે. જો તમને થોડા પણ હજી નરમ લાગતા હોય તો તમે 1 થી 2 મિનિટ પ્લસ શેકી શકો છો. હવે આ જે શેકેલા પૌવા છે તેને પણ આપણે ફરીથી એકવાર ચાળણામાં ચાળી લઈએ છીએ. હું તમને તેનું કારણ પણ કહું છું. પહેલા આપણે ચાળી લઈએ. આપણે આવી રીતે ચાળી અને પૌવાને કાઢતા જઈએ. આપણે આ શેકેલા પૌવાને શું કામ ફ્રેન્ડ્સ ચાળવાના, કે તમે જોઈ શકો છો આ નીચે જે બધો ભૂકો છે ને, આ બધો ભૂકો આપણે પૌવા શેકીએ ને ત્યારે તેમાંથી નીકળે છે. તો આ જ્યારે ચેવડામાં ભળે ને ત્યારે તેનો સ્વાદ અને દેખાવ એકેય સારું ના લાગે. એટલા માટે આપણે એકવાર તેને ચાળી લઈએ છીએ, જેથી આ બધો ભૂકો નીકળી જાય. તમે જોઈ શકો છો નીચે પણ કેટલો બધો ભૂકો હજી છે. ફ્રેન્ડ્સ, વાત એકદમ નાની નાની છે, પણ બધી નાની બાબતોનું ધ્યાન રાખીએ ને તો આપણી રેસીપી હંમેશા પરફેક્ટ બને અને સુપર ટેસ્ટી બને. તમે જોઈ શકો છો આપણા પૌવા નીચેથી પણ બિલકુલ દાજ્યા નથી. આપણે એકદમ પ્રોપર તેને શેકી લીધા છે. હવે આપણે ચેવડાનો વઘાર કરવા માટે આવું એક પોળું વાસણ લીધું છે. અત્યારે મેં એલ્યુમિનિયમનું લીધું છે. તમે કોઈ પણ પોળું વાસણ લઈ શકો છો. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી છે. વાસણ પોળું જ લેવાનું, જેથી આપણને હલાવતી વખતે તકલીફ ના પડે. 15 ml ની 1 ચમચી એવી 4 TBSP તેલ લઉં છું. તેલ થોડું ગરમ થાય પછી અડધી વાટકી જેટલા સિંગદાણા એડ કરું છું, જે કાચા જ છે. આ ચેવડામાં સિંગદાણાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. અત્યારે આપણે મીડિયમથી સ્લો ગેસ રાખ્યો છે અને આપણે સિંગને પ્રોપર શેકવા દેવાની છે. સિંગ શેકાશે ને ત્યારે ફ્રેન્ડ્સ તેનો અવાજ પણ આવશે, તો તમને ખ્યાલ પણ આવી જશે. ફ્રેન્ડ્સ, હવે સિંગ માટે એક સિક્રેટ વાત કહું. જ્યારે આપણે સિંગદાણા બજારમાંથી લાવીએ છીએ અને 15-20 દિવસ બરણીમાં બહાર રહે છે ને, તો તે ખોરા એટલે કે કડવા થઈ જાય છે અને આપણે ખાઈ નથી શકતા. તો સિંગ જ્યારે આપણે વધારે પ્રમાણમાં લાવીએ કે 500 ગ્રામ કે કિલો, અને એને આપણે ફ્રીજમાં ભરીને મૂકી દેશું ને, તો તે સિંગનો સ્વાદ 1-1.5 મહિના સુધી તેવો ને તેવો રહે છે. તો આ પણ બહુ કામની ટીપ છે. તમે ઘરે જરૂર આ ટ્રાય કરી શકો છો. અને જો સિંગને તમારે ફ્રીજની બહાર રાખવી હોય તો તમારે હંમેશા શેકીને રાખવાની. સિંગને બધી શેકી લેવાની, પછી ઠંડી થાય પછી ભરી અને બરણીમાં રાખશો તો તે સારી રહેશે. તમે જોઈ શકો છો હવે સિંગ ફૂટી પણ રહી છે અને તેમાંથી વચ્ચેથી ક્રેક્સ પણ આવી રહી છે. હવે સિંગ જ્યારે ફૂટે છે ત્યારે અડધી વાટકી જેટલા દાળિયા એડ કરું છું. દાળિયાની દાળ છે.
જેને રોસ્ટેડ ચના દાળ પણ કહેવાય છે. આપણે ગેસની ફ્લેમ હવે એકદમ સ્લો રાખી અને દાળિયાને પણ આપણે થોડા સાતળીએ છીએ. હવે દાળિયા થોડા સતળાય છે ત્યાં હું 1/4 વાટકી કાજુ એડ કરું છું. એક કાજુના મેં તમને બતાવું આવી રીતે 2 ટુકડા કરી લીધા છે, તે એડ કરું છું. આમાં ફ્રેન્ડ્સ આ જે ડ્રાયફ્રૂટ એડ કરીએ છીએ અને તે આવી રીતે જે સતળાય અને પછી એનો જે ક્રન્ચી સ્વાદ હોય છે ને એ ચેવડામાં ખૂબ સરસ લાગે છે. અને આ બદામ છે, બદામના પણ મેં 1/2 ભાગ કરી લીધા છે, જે પણ 1/4 કપ છે. તમે તમારી ચોઈસ પ્રમાણે બદામ અને કાજુ પ્લસ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ એક વારની મહેનત કરીને મૂકી દઈએ ને તો આપણે 15 થી 20 દિવસ સુધી આ ચેવડાને એન્જોય કરી શકીએ છીએ. આપણે આ બધી જ વસ્તુ થોડી ગોલ્ડન કલરની થાય તેટલી સાતળવાની છે. આ 1/4 કપ સૂકું નાળિયેર છે, જેની મેં સ્લાઇસ કરીને લીધી છે, તે એડ કરું છું. આ ચેવડાનો સ્વાદ બમણો કરી નાખશે. હવે તેની અંદર 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરું છું. તમે જોઈ શકો છો આપણી દાળ પણ હવે સરસ ગોલ્ડન થઈ ગઈ છે. અને લાસ્ટમાં આપણે 2 થી 3 ચમચી જેટલી કિસમિસ એટલે કે સૂકી દ્રાક્ષ એડ કરીએ છીએ. સૂકી દ્રાક્ષ આપણે હંમેશા છેલ્લે એડ કરવાની, નહીં તો તે બહુ જલ્દીથી બળી જાય છે. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીએ છીએ, કારણ કે આપણું બધું મિક્સર સરસ ગોલ્ડન કલરનું થઈ ગયું છે. હવે આ મિક્સરને આપણે પૌવાની ઉપર નાખી દઈએ છીએ અને આ મિક્સરને આપણે આવી રીતે પૌવા પર થોડું સ્પ્રેડ કરી દઈએ, જેથી તે થોડું ઠંડુ પણ થઈ જશે અને પૌવાની અંદર તે સરસ ભળી પણ જશે. હવે આપણે ચેવડાનો વઘાર તૈયાર કરીએ. તેની માટે એક પેન લીધું છે, ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી છે. 15 ml ની 2 ચમચી જેટલું આપણે તેલ લઈએ છીએ. હવે તેલની અંદર ઘરની અડધી ચમચી જેટલી રાઈ એડ કરું છું. રાઈ જો તમને ના ભાવતી હોય તો તમે એકલા જીરાનો વઘાર પણ કરી શકો છો, પણ બંનેનો સરસ લાગે છે. હવે આપણી રાઈ ફૂટી રહી છે ત્યારે અડધી ચમચી જેટલું જીરું એડ કરું છું. 10 થી 15 મીઠા લીમડાના પાન છે, જેને ધોઈને કોરા કરીને એડ કરું છું. આપણે જે લીમડો નાખ્યો છે તે સરખો આપણે રોસ્ટ કરવાનો તેલમાં, કારણ કે તેનું મોઇસ્ચર રહેશે તો આપણો ચેવડો પાછળથી નરમ થઈ જશે, એટલે કે હવાઈ જશે. અને 2 લીલા મરચાંને કાપીને લીધા છે આવી રીતે, તે એડ કરું છું. તીખાશ તમે તમારી રીતે લઈ શકો છો. મરચાંને પણ આપણે સરખી રીતે સાતળી લેવાના છે. બિલકુલ ડ્રાય થોડા થઈ જવા જોઈએ, તેમાં મોઇસ્ચરનું પ્રમાણ એટલે કે પાણીનો ભાગ ના રહેવો જોઈએ. 2 થી 3 પિંચ જેટલી હિંગ એડ કરું છું અને આ પોણી ચમચી જેટલી હળદર એડ કરું છું. હવે આપણો વઘાર સરસ થઈ ગયો છે, આપણે ગેસ બંધ કરી દઈએ છીએ. તમે જોઈ શકો છો મરચાં એકદમ સરસ કડક થઈ ગયા છે. હવે આ વઘારને આપણે આની ઉપર એડ કરીએ છીએ. હવે આની અંદર આપણે 1/2 ચમચી જેટલું મીઠું એડ કરું છું. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે ચેવડાને થોડી ખટાશ દેવા માટે અત્યારે હું આમચૂર પાવડર એડ કરું છું. આમચૂર પાવડરથી ટેસ્ટ ખૂબ સરસ લાગશે ચેવડાનો. હવે આપણે આ બધા મિક્સરને આવી રીતે એક મોટા વાસણમાં લઈ લઈએ છીએ અને આપણે જેમ કંદોઈ રેડી કરે તેવી રીતે બધું મિક્સ કરીએ છીએ. હવે આપણે આમાં 2 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીએ છીએ, જેનાથી કલર સરસ આવશે. તીખાસમાં આપણે લીલું મરચું ફ્રેન્ડ્સ એડ કર્યું જ છે. અને જો તમારે સાવ નાના બાળકો માટે બનાવવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ ચેવડો થોડો ગળપણ વાળો અને ખટાશ વાળો હોય છે, તો અત્યારે હું 3 ચમચી જેટલી ઘરની દળેલી ખાંડ લઉં છું. તમે વધારે કે ઓછી કરી શકો છો. હવે આપણે આ બધું હળવે હાથે મિક્સ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ એકદમ જલ્દી મિક્સ નહીં થઈ જાય, કેમ કે આમાં પૌવા કોરા રહેશે થોડા, એટલે આપણે સરખી રીતે આવી રીતે હલાવતા હલાવતા તેનો કલર ચેન્જ થાય, જ્યાં સુધી વ્હાઈટ દેખાય છે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાના. તમે જોઈ શકો છો એકદમ સરસ કલર અત્યારે આવી રહ્યો છે. તમે મરચું, ગળપણ, ખટાશ બધું તમારી રીતે આમાં પ્લસ માઇનસ કરી શકો છો. કેટલો બધો ક્રિસ્પી પણ બન્યો છે, તમે અવાજ પણ સાંભળી શકો છો તેનો. આપણે આને ખૂબ હળવા હાથે મિક્સ કરીએ, જેથી પૌવા તૂટી ના જાય. આપણું તેલ પણ ફ્રેન્ડ્સ એકદમ પ્રોપર છે, બિલકુલ વધારે તેલ નથી અને બિલકુલ કોરો પણ નથી થયો. ફ્રેન્ડ્સ, અત્યારે મેં 250 ગ્રામ પૌવા લીધા હતા, તો અત્યારે 500 ગ્રામ ચેવડો બનીને રેડી થયો છે. તો તમારે જ્યારે કિલો પૌવાનો ચેવડો બનાવવો છે તો તમારે 500 પૌવા લેવાના. 500 પૌવા લેશો એટલે કિલો ચેવડો બનશે. અને બાકી જે પણ વસ્તુ મેં તમને માપે બતાવી તે બધી વસ્તુ તમારે ડબલ કરવાની, તો તે વધારે ક્વોન્ટિટીમાં ચેવડો તૈયાર થશે.